નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે સંજ્ઞાવાચક. આપણે ગયા વિડીયોમાં જોયું હતું કે સંજ્ઞાવાચક કે વિશેષ નામ હોય તો એ બહુવચન થતું નથી. તો આપણે ત્યારે વાત કરી હતી કે એના માટે એક આપણે અલગથી વિડીયો બનાવીશું. તો આજના વિડીયોમાં આપણે એ શીખીશું કે સંજ્ઞાવાચક નામ કોને કહેવાય, કેટલા પ્રકાર છે અને કેવી રીતે એને આપણે ઓળખી શકીએ. તો ચાલો આપણે શરૂઆત કરીએ કે કોઈ પણ સજીવ કે નિર્જીવને ચોક્કસ નામ આપવામાં આવે તેને સંજ્ઞા કહેવાય છે. કોઈ પણ સજીવ અથવા કોઈ નિર્જીવ એ દરેકને કોઈક ને કોઈક નામ આપવામાં આવ્યું હોય. આ દરેકને કંઈક ને કંઈક જે નામ આપવામાં આવ્યું છે આ નામને કહેવાય સંજ્ઞા. અને આ સંજ્ઞા જે છે એ કોઈ વ્યક્તિનું નામ, કોઈ વસ્તુનું નામ, કોઈ પદાર્થ અથવા તો કોઈ સ્થળ, આ ઘણા બધાનો સમાવેશ થઈ શકે. એ આપણે આગળ જોઈશું કે એના કેટલા પ્રકાર છે અને કયા પ્રકારમાં શેનો સમાવેશ થાય છે. દાખલા તરીકે સંજ્ઞાવાચક નામમાં કોને લઈ શકાય? તો કોઈ પણ વ્યક્તિનું નામ હોય, જેમ કે આપણે એક નામ લઈએ કે વિજય. શરૂઆત આપણે ગુજરાતીથી કરીએ અને પછી ધીમે ધીમે અંગ્રેજી તરફ વળીએ, જેથી કરીને આપણને સરળતાથી સમજાઈ જાય. તો અહીંયા કોઈ પણ સજીવ કે નિર્જીવને ચોક્કસ જે નામ આપવામાં આવ્યું છે એ નામને સંજ્ઞા કહેવાય. તો આપણને પ્રશ્ન થાય કે કેવી રીતે? તો કે ભાઈ કોઈ વ્યક્તિનું નામ આપ્યું છે કે વિજય, કોઈ વ્યક્તિનું નામ છે વિજય. તો આ જે વિજય છે એક સંજ્ઞા છે. પછી આપણે વાત કરીએ હિમાલય. જેમ કે હિમાલય એક પર્વત છે તો પણ એ પણ એક નામ જ છે, એક સંજ્ઞા છે હિમાલય. વિજય, હિમાલય, નર્મદા. તો આવી રીતે કોઈ પણ એક ચોક્કસ નામ પાડવામાં આવ્યું, કોઈ એક ચોક્કસ નામ રાખવામાં આવ્યું. તો એ જે ચોક્કસ નામ છે એને કહેવાય છે સંજ્ઞા. કઈ સંજ્ઞાનો કયા નામનો શેમાં સમાવેશ થશે તો એના પણ અલગ અલગ ભાગ પાડેલા છે. કુલ કરીને 5 પ્રકારની સંજ્ઞા છે જે આપણે સમજવાના છીએ કે સંજ્ઞાના 5 પ્રકાર છે. 5 પ્રકારની સંજ્ઞા છે. કયા 5 પ્રકારની સંજ્ઞા છે? તો એમાં લઈએ વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા અને છેલ્લે ભાવવાચક સંજ્ઞા. આ જે સંજ્ઞા છે એના મુખ્ય 5 પ્રકાર છે. 5 પ્રકારની સંજ્ઞા છે: વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા અને ભાવવાચક સંજ્ઞા. તો હવે આ દરેકમાં કોનો સમાવેશ થાય? જેમ કે આપણે સંજ્ઞામાં એ ઉદાહરણ જોયા કે વિજય, હિમાલય, નર્મદા. પણ આ દરેક જે છે એ એક અલગ પ્રકારમાં આવે છે. જો કે દરેક કોઈ પણ સજીવ કે નિર્જીવ કોઈ વસ્તુ કે વ્યક્તિનું નામ હોય તો એ દરેકને માટે કોઈ ને કોઈ સંજ્ઞા છે. પણ એ કેમાં સમાવેશ થાય છે એ હવે પછી આપણે જોઈએ. તો કે આ 5 પ્રકારની સંજ્ઞા છે: વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા અને ભાવવાચક સંજ્ઞા. તો આ પ્રમાણે તો આ જે 5 સંજ્ઞાઓ છે આપણે ગુજરાતીમાં જોઈએ. ભાઈ આ 5 પ્રકારની સંજ્ઞાઓ છે. તો એ 5 પ્રકારની જે સંજ્ઞાઓ છે એને અંગ્રેજીમાં શું કહેવાય અને અંગ્રેજીમાં એને કેવી રીતે ઓળખી શકાય એ જોઈએ. તો મિત્રો 5 સંજ્ઞાઓમાંથી પ્રથમ સંજ્ઞા છે વ્યક્તિવાચક સંજ્ઞા, જેને ઇંગ્લિશમાં કહીશું આપણે પ્રોપર નાઉન. ઇંગ્લિશમાં કયા નામે ઓળખાશે? પ્રોપર નાઉન. વ્યક્તિવાચક સંજ્ઞા જેને ઇંગ્લિશમાં પ્રોપર નાઉન કહીશું, પ્રોપર નાઉન. તો પ્રોપર નાઉન એટલે શું? તો કે વ્યક્તિ કે વસ્તુને ઓળખવા માટે કોઈ ચોક્કસ નામ આપવામાં આવે, કોઈ એક ચોક્કસ નામ આપવામાં આવે. એ જે નામ આપવામાં આવે છે એ નામને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. કોઈ પણ વસ્તુ, કોઈ પણ વ્યક્તિને એક ચોક્કસ નામ આપવામાં આવે અને આ જે ચોક્કસ નામ છે એને કહેવાય વ્યક્તિવાચક સંજ્ઞા. જેમ કે આપણે ઉદાહરણ લઈએ, જસ્ટ એક્ઝામ્પલ, સચિન. શું છે? સચિન. તો આ એક વ્યક્તિનું નામ થયું, કોઈ છોકરાનું નામ છે સચિન. તો આ થયું વ્યક્તિવાચક કે સચિન એક છોકરો છે. તો એનું
તો સમાવેશ સંજ્ઞાવાચક તો કે વ્યક્તિવાચક સંજ્ઞાવાચકમાં થશે. ત્યાર પછી લઈએ કે હિમાલય. હિમાલયા. આજે હિમાલય છે એક પર્વતનું નામ છે. તો આજે હિમાલય છે એને એક આપણે ચોક્કસ સંજ્ઞા આપી દીધી કે હિમાલય, બરાબર. કોઈ એક પર્વત છે તો એ પર્વતને એક આપણે નામ આપી દીધું કે હિમાલય. તો આ જે છે એ પણ વ્યક્તિવાચકમાં સમાવેશ થશે એનો. જેમ કે એક ગુજરાતીમાં ઉદાહરણ લઈએ કે ગંગા પવિત્ર નદી છે. હવે એવું કીધું કે ભાઈ આ જે સેન્ટેન્સ, આ જે વાક્ય આપ્યું છે એમાં વ્યક્તિવાચક કોણ છે? તો આ જે ગંગા છે એક નદીની વાત છે, આ નદી છે, તો આ ગંગા છે એ વ્યક્તિવાચક શબ્દ થયો, બરાબર. એ સંજ્ઞા છે. ત્યાર પછી લઈએ હિમાલય એક પર્વત છે. એક પર્વત છે પણ કોણ છે? તો કે હિમાલય. તો આ જે હિમાલય જે છે એની વાત કરવામાં આવી તો આ એક સંજ્ઞા. તો આવી રીતે વ્યક્તિવાચક સંજ્ઞા કેવી રીતે ઓળખવી? કોઈ પણ વ્યક્તિનું નામ આપ્યું હોય, રાજેશ, મહેશ, કુમાર વગેરે વગેરે, બરાબર. તો આ જે છે એ વ્યક્તિવાચક સંજ્ઞામાં સમાવેશ થાય છે. પછી એવું થાય કે વ્યક્તિવાચક સંજ્ઞામાં વ્યક્તિનું જ નામ આવશે તો કે નહીં, કોઈ એવી વસ્તુ હોય જેને ચોક્કસ નામ આપી દીધું હોય તો એનો સમાવેશ પણ વ્યક્તિવાચકમાં થાય છે, બરાબર. પછી હવે આગળ જોઈએ તો આગળની સંજ્ઞા છે જાતિવાચક સંજ્ઞા. આગળની સંજ્ઞા છે જાતિવાચક સંજ્ઞા, જેને ઇંગ્લિશમાં કહીશું કોમન નાઉન. જાતિવાચક સંજ્ઞા ક્યારે વપરાય જાતિવાચક સંજ્ઞા? તો કે સમાન વર્ગ કે સમાન જાતિની વ્યક્તિ અથવા તો વસ્તુ હોય એને ઓળખવા માટે આપણે જાતિવાચક નામનો ઉપયોગ કરશું, જાતિવાચક સંજ્ઞાનો ઉપયોગ કરીશું. કેવી રીતે? જેમ કે ઉદાહરણ લઈએ આપણે બોય. બોય એટલે છોકરો. તો જાતિવાચક નામ કેવી રીતે કે ભાઈ કોઈ પણ બોય હોય, કોઈ પણ છોકરો હોય તો એને આપણે બોય કહીએ છીએ. તો આખી જાતિ, આખા એ જે આખો જાતિ છે એને લાગુ પડશે. જેમ કે સ્ત્રી, જેને ઇંગ્લિશમાં કહીશું વુમન. તો સ્ત્રી એટલે તો કે જે સ્ત્રી જાતિમાં આવે દરેકને આપણે વુમન કહી શકીએ. તો એ જે સ્ત્રી જાતિ છે તો એ આખા જાતિ માટે વુમન અથવા સ્ત્રી એ રીતે આપણે શબ્દો વાપરીએ છીએ. ત્યાર પછી ગર્લ. તો એ પણ એક જાતિ થઈ. ફેન એટલે પંખો, તો એ પણ એક જાતિ થઈ. તો આવી રીતે આખી જે જાતિને લાગુ પડતા હોય એવા જે શબ્દો છે એ જાતિવાચક સંજ્ઞા છે. જેમ કે અહીંયા આપણે અમુક ઉદાહરણ લીધા, છોકરો, સ્ત્રી, છોકરી, પંખો, મેન લઈ શકો, જે વધારે મેન એટલે કે માણસ. તો આખા સમૂહ, આખા જે જાતિને લાગુ પડતું હોય એ જે શબ્દ છે એ જાતિવાચક શબ્દ સંજ્ઞા છે, જાતિવાચક નામ છે. કોઈ પણ આખી જાતિને લાગુ પડતું હોય એ, બરાબર. ત્યાર પછી આગળની સંજ્ઞા જોઈએ તો સંજ્ઞાના ત્રીજા પ્રકારમાં આવશે સમૂહવાચક સંજ્ઞા. કોને કહેવાય સમૂહવાચક સંજ્ઞા? કોનો સમાવેશ થાય? તો સમૂહવાચક સંજ્ઞાને ઇંગ્લિશમાં કલેક્ટિવ નાઉન કહેવાય છે. એટલે કે ઘણું બધું ભેગું કરવું, કલેક્ટ કરવું, ભેગું કરવું, અથવા બધું ભેગું હોય, એક સાથે જૂથમાં હોય તો એને કહેવાય છે, એ જે નામ છે, એ જે શબ્દ છે, એ જે સંજ્ઞા છે એનો સમાવેશ છે એ સમૂહવાચકમાં થાય. તો સમૂહવાચકમાં કોણ આવશે? તો કે કોઈ પણ સમૂહ, કોઈ પણ જૂથ અથવા તો ટોળાની વાત કરી હોય, એનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો એ જે સંજ્ઞા છે એ સંજ્ઞાનો સમાવેશ સમૂહવાચક સંજ્ઞામાં થાય છે. જેમ કે લોકો, ઘણા બધા લોકો ભેગા થયા હોય તો લોકો, જેને આપણે કહીએ પીપલ. ઘણા બધા લોકો ભેગા થયા હોય તો એ આખો સમૂહ છે, એ સમૂહને આપણે કલેક્ટિવ નાઉનમાં લઈ શકીએ. લોકો, લોકોનું ટોળું. ત્યાર પછી મેળો. જો કોઈ મેળો ભરાણો હોય તો મેળામાં પણ ઘણા બધા માણસો હોય છે, તો મેળાની વાત કરતા હોય તો એ પણ એક સમૂહવાચક સંજ્ઞા છે. ત્યાર પછી
પંખીઓ, ઘણા બધા પંખીઓનો સમૂહ હોય ને ઘણા બધા અને વિવિધ પ્રકારના પંખીઓ ભેગા થયા હોય તો એ જે આખો સમૂહ છે એ સમૂહનો સમાવેશ પણ સમૂહવાચક સંજ્ઞામાં થાય છે. તો આવી રીતે સમૂહવાચક સંજ્ઞા કોને કહેવાય? તો કે આવી રીતે જે સમૂહમાં હોય એને સમૂહવાચક સંજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આગળની સંજ્ઞા છે દ્રવ્યવાચક સંજ્ઞા, જેને ઇંગ્લિશમાં કહેવાય મટીરિયલ નાઉન. મટીરિયલ એટલે તો કે દ્રવ્ય, કોઈને કોઈ દ્રવ્ય હોય એને મટીરિયલ કહેવાય. તો દ્રવ્યવાચક સંજ્ઞા જેને મટીરિયલ નાઉન કહેવાય. કોનો સમાવેશ થાય? તો કે જે પદાર્થો દ્રવ્ય સ્વરૂપે હોય એટલે કે ઘન કે પ્રવાહી સ્વરૂપે હોય તો એને દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય. જેમ કે સોનું, બરાબર, દાખલા તરીકે સોનું, ચાંદી, દૂધ, છાશ વગેરેને આપણે લઈ શકીએ કે જેનો સમાવેશ છે એ દ્રવ્યવાચક સંજ્ઞામાં થાય છે. જેને માપવા માટે કોઈ પરિમાણની જરૂર પડે છે. જેમ કે દૂધને એમ ન કહી તો આગળની છેલ્લી સંજ્ઞા છે ભાવવાચક સંજ્ઞા. ભાવવાચક સંજ્ઞા જેને ઇંગ્લિશમાં કહીશું એબ્સ્ટ્રેક્ટ નાઉન. તો ભાવવાચક સંજ્ઞા છે એમાં કોનો સમાવેશ થાય? તો કે જેને આપણે જોઈ ન શકીએ અથવા તો ટચ ન કરી શકીએ, સ્પર્શી ન શકીએ એવી જે સંજ્ઞા છે એને ભાવવાચક સંજ્ઞા કહેવાય. કે જેનો આપણે ટચ ન કરી શકીએ. જેમ કે પ્રેમ, પ્રેમ છોકરો નહીં, કોઈ વ્યક્તિ વાત કરે પ્રેમ તો કાલે જ તે મારી બાજુમાં નીકળો, એ રીતે એ પ્રેમની વાત નથી. એક અંદરના ભાવની વાત છે. એક જો ભાવ છે એ ભાવને વ્યક્ત કરવા માટે જે શબ્દ વપરાય છે એ શબ્દ ભાવવાચક સંજ્ઞામાં સમાવેશ પામે છે. જેમ કે અહીંયા ઉદાહરણ છે ઈમાનદારી, ઓનેસ્ટી, પ્રેમ એટલે કે લવ, ચોરી, સમય, ટાઈમ, નફરત એટલે કે હેટ. તો આવા જે શબ્દો છે એનો સમાવેશ ભાવવાચક સંજ્ઞામાં થાય. તો આ પ્રમાણે આપણી સંજ્ઞા હતી. હવે આપણે જ્યારે આના અગાઉના વિડીયોમાં જોયું હતું કે બહુવચન કરતી વખતે ખાસ આપણે યાદ રાખવાનું છે કે સંજ્ઞાવાચક નામ છે તો એનું બહુવચન ના થાય. તો આપણે આજે સંજ્ઞાના 5 પ્રકાર જે જોયા તો એ 5 પ્રકારમાં જેનો સમાવેશ થાય છે, જે નામ છે, જે સંજ્ઞા છે એ 5માંથી કોઈ પણ એક હોય તો એનું બહુવચન કરી શકાતું નથી. જેમ કે કોઈ વ્યક્તિનું નામ હોય, કોઈ જાતિનું નામ હોય, કોઈ જાતિવાચક શબ્દ હોય, કોઈ ભાવવાચક શબ્દ હોય, કોઈ દ્રવ્યવાચક શબ્દ હોય કે કોઈ સમૂહવાચક શબ્દ હોય તો એનું બહુવચન કરી શકાતું નથી. એટલે બહુવચનના નિયમોને ફોલો કરવા માટે અને બહુવચનને આપણે સમજવા માટે જે આ ભાવવાચક સંજ્ઞા આ બધી જે સંજ્ઞા આપણે શીખ્યા ખૂબ જ ઉપયોગી છે. જો એ સંજ્ઞા તમને આવડતી હશે તો લગભગ બહુવચન કરતી વખતે કોઈ પ્રોબ્લેમ થશે નહીં, કોઈ એવી બાબત નહીં બને જેથી કરીને તમને બહુવચન કરવામાં કોઈ તકલીફ પડે, કોઈ પ્રોબ્લેમ થાય. તો આ જે છે એ સંજ્ઞાવાચકમાં કોનો સમાવેશ થાય, કોને કયા નામમાં તમે લઈ શકો, કઈ સંજ્ઞા છે, ભાવવાચક છે, જાતિવાચક છે, સમૂહવાચક છે, દ્રવ્યવાચક છે, કઈ સંજ્ઞામાં કોનો સમાવેશ થાય અને કયા કયા શબ્દો છે એને જો તમને ઓળખતા આવડી જાય તો એને બહુવચનમાં કેવી રીતે આપણે લેવા એ તમે જોઈ શકો છો. બીજું એ કે કોઈ પણ સંજ્ઞા આપી હોય તો એનું બહુવચન થતું નથી. જેમ કે કોઈ વ્યક્તિનું નામ આપ્યું હોય તો વ્યક્તિ ઘણા બધા 2 થી 3 વ્યક્તિઓ છે, ત્રણેયના નામ સરખા છે તો એ ત્રણેયના નામને આપણે બહુવચનમાં લઈ શકીએ નહીં. એટલે ખાસ એ યાદ રાખવાનું કે સંજ્ઞાવાચક નામનું બહુવચન થતું નથી. એવો ને એવો એક બીજો ટોપિક છે કે વિશેષણ. હવે પછી આપણે આગળના વિડીયોમાં જોઈશું કે વિશેષણનું પણ બહુવચન થતું